એમ જોવા જઈએ ને તો એટલા બધા નિયમો બદલાઈ ગયા છે ને કે અડધા નિયમો તો આપણને યાદ બી નથી રહેતા છેલ્લા થોડા સમયમાં. એમાં એક બહુ જ મોટો મહત્વનો નિયમ બદલાયો છે સોનામાં હોલમાર્કિંગનો. એટલે હવે આપણે સોનું ખરીદીએ તો એમાં હોલમાર્કિંગ ફરજિયાત થઈ ગયો છે. એટલે હોલમાર્કિંગ હશે એટલે આપણે છેતરાશું નહીં, જે ક્વોલિટી જ્યુલર કહે છે એ જ ક્વોલિટી આપણને મળશે. પણ એમાં બી ઘણા બધા નિયમો છે, ઘણી બધી કન્ફ્યુઝન છે. પેનલ્ટી કેટલી લાગે અગર આપણે હોલમાર્કિંગ કોઈએ ખોટો મારેલી વસ્તુ આપી તો શું થાય, અને કઈ કઈ વસ્તુઓ પર હોલમાર્કિંગની જરૂરત નથી, આ બધા સવાલોના જવાબ જો તમને જોઈતા હોય ને તો ધ્યાનથી સાંભળજો. હું તમને એક વાત કહું, આપનું સ્વાગત છે. મારું નામ છે ગુંજ ઠક્કર. 16 જૂન 2021 આપણા દેશમાં સોનાની કોઈ પણ જ્યુવેલરી કે પછી સોનાનું કોઈ પણ આર્ટિફેક્ટ વેચવું હોય કોઈ પણ વ્યક્તિએ, તો એમણે એના ઉપર એક હોલમાર્ક લગાડવો પડશે, જેનાથી જે ખરીદે છે ને એને ખબર પડી જાય કે આ જે હું પેમેન્ટ કરું છું એ જ વસ્તુ મને મળી રહી છે. પણ એમાં ઘણી બધી વસ્તુઓ હજુ પણ આપણને ડાઉટ પડે છે, ને અગર આપણે છેતરાઈયા કોઈ આપણને ઓલું બનાવે તો એવા સંજોગોમાં પેનલ્ટી કેવી થાય, એ બધાની આપણે વાત કરીશું. તો એની પહેલાં મારે તમને કહેવું છે કે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ એટલે BIS, આ BIS નો જ હોલમાર્ક છે. આ BIS બધા નિયમો બનાવતી હોય છે આના માટે, જે મેઇન સેન્ટ્રલ ગવર્મેન્ટની એજન્સી છે જે એનું ધ્યાન રાખે. અને BIS નો જ બીજો એક માર્કો હોય છે જેને આપણે ISI માર્ક કહીએ છીએ. એ ISI માર્ક બી BIS ના અંડર જ આવે. એટલે બેસિકલી BIS નું કામ છે સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન થવા જોઈએ. જ્યાં જ્યાં BIS નો માર્ક લાગેલો છે ત્યાં BIS ના નિયમોનું પાલન થયેલું હોવું જોઈએ. તો સૌથી પહેલાં હું તમને જણાવવા માંગુ છું કે અગર કોઈ માણસ ખોટી ચીજ વસ્તુ ઉપર સોનાનો હોલમાર્ક મારે છે એટલે ઉલ્લું જ બનાવે છે બિલકુલ, તો એવા સંજોગોમાં કેવી પેનલ્ટી થશે? તો સેક્શન 29 ઓફ BIS એક્ટ 2016 એમાં ચોખ્ખે ચોખ્ખું લખ્યું છે કે કોઈ BIS ના હોલમાર્કનો મિસયુઝ કરે છે, જે વસ્તુ ઉપર માર્ક મરાતો ના હોય એના ઉપર મારે છે, કે પછી તમને સોનાની વસ્તુ જ નથી, કેરેટ તો સાઈડમાં મૂકો અને એના ઉપર સોનાનો હોલમાર્ક મારીને આપે છે, તો એ મિસયુઝ થયો હોલમાર્કનો, તો એવા સંજોગોમાં એ વ્યક્તિને 1 વર્ષ સુધીની જેલ થઈ શકે છે. મિનિમમ 1,00,000 રૂપિયાની પેનલ્ટી તો લાગશે જ લાગશે, અને મેક્સિમમ જેટલું બી એ લોકોએ મિસયુઝ કર્યો છે એ રકમના 5 ગણા સુધીની પેનલ્ટી લાગી શકે છે, કે પછી જેલ અને પેનલ્ટી બંને લાગી શકે છે. પછી આપણે આવીએ હોલમાર્ક ઉપર. આપણે જે ખરીદારી કરીએ છીએ એમાં હોલમાર્ક અગર 8 કેરેટ ઉપર આટલો હોલમાર્ક મારવાનો, એમાં માની લો ઓછા કેરેટની વસ્તુ ઉપર વધારે કેરેટનો હોલમાર્ક મારી દીધો છે, તો એવા સંજોગોમાં આપણને શું કોમ્પન્સેશન મળી શકે? તો સેક્શન 49 ઓફ BIS રૂલ્સ 2018માં ચોખ્ખે ચોખ્ખું લખ્યું છે કે જો અગર આવી રીતે આપણે છેતરાઈએ છીએ અને ક્વોલિટી ખરાબ મળે છે આપણને, જે ક્વોલિટી હોલમાર્ક કહે છે એ ક્વોલિટી નથી, તો એવા સંજોગોમાં આપણને જેટલો ડિફરન્સ છે ને, માની લો આપણે 22 કેરેટના પૈસા આપીએ 18 કેરેટની વસ્તુ મળી, તો એ 4 કેરેટનો ભાવનો જે ડિફરન્સ છે ને એ ડિફરન્સના 2 ગણા સુધીનું કોમ્પન્સેશન આપણને મળી શકે. હવે આ જ્યુલર જોડેથી કોમ્પન્સેશન તમે ડાયરેક્ટ મેળવી શકો છો, કાં તો તમે BIS માં કમ્પ્લેન કરી શકો છો આ જ્યુલરની. દરેક જ્યુલરે હોલમાર્ક મારવો કમ્પલસરી થઈ ગયો છે, એટલે જો કોઈ પણ વ્યક્તિ છેતરે છે તમને તો એમનો ડેટા BIS પાસે હશે જ, અને BIS આ એક્શન લઈ શકે. તો સવાલ એ થાય કે આપણે BIS માં કમ્પ્લેન્ટ કઈ રીતે કરી શકીએ? તો એના 3 રસ્તા છે. કાં તો આપણે BIS.gov.in વેબસાઇટ ઉપર જઈ શકીએ છીએ, કાં તો complaints@BIS.gov.in ઉપર આપણે ઈમેલ કરી શકીએ છીએ, કાં તો BIS કેર એપ છે એ એપ ડાઉનલોડ કરીને એમાં પણ આપણે કમ્પ્લેન્ટ કરી શકીએ છીએ. આ કમ્પ્લેન્ટ કરવાની પ્રોસેસ બહુ જ સિમ્પલ છે, તમે જાતે સમજી જશો. આશા રાખું કે આવી કમ્પ્લેન્ટ કરવાની જરૂરત ના પડે, પણ જો ક્યાંય અટકો તો મને જરૂરથી કહેજો. હવે આ સોનામાં જે હોલમાર્ક મારવાનો છે ને એમાં ઘણા બધા એક્સેપ્શન્સ બી છે. એવું પણ બની શકે કે હોલમાર્ક મારવાની જરૂરત નથી નિયમો પ્રમાણે, તો એટલે હું તમને કહી દેવા માંગુ છું કઈ કઈ વસ્તુઓ પર હોલમાર્કની જરૂરત નથી. તો એવું કોઈ પણ સોનું છે જે એક્સપોર્ટ કરવાનું છે, આપણા દેશમાં નથી વેચવાનું, એમાં જરૂરત નથી. ઇન્ડસ્ટ્રીયલ યુઝ, કોઈ પણ સાયન્ટિફિક યુઝ, આપણા ડેન્ટલ યુઝ કે પછી મેડિકલ યુઝ, એમાં વપરાતા સોનામાં હોલમાર્કની જરૂરત નથી. પછી સોનાના જે દોરો આવે છે એમાં બી હોલમાર્કની જરૂરત નથી. પછી એવા કોઈ પ્રોડક્ટ છે જે હજુ કમ્પ્લીટ નથી, વેચવાના બાકી છે, ઇનકમ્પ્લીટ છે, એક બિઝનેસથી બીજા બિઝનેસમાં જઈ રહ્યા છે કમ્પ્લીશન માટે, એમાં હોલમાર્કની જરૂરત નથી. પછી ગોલ્ડ બુલિયન એટલે સોનાના સિક્કા, સોનાની ઈંટો, સોનાના બિસ્કિટ, હું તો એવી જ આશા રાખું બધું તમારી જોડે આવે, પણ આ બધામાં હોલમાર્કની જરૂરત નથી. પછી કુંદન, પોલી અને જડાઉ પ્રકારની જો જ્યુલરી છે ને એમાં હોલમાર્કની જરૂરત નથી, એક્સેપ્શનમાં આવી જાય છે. અને એવો કોઈ જ્યુલર છે જેમનું વાર્ષિક ટર્નઓવર એટલે વાર્ષિક ધંધો 40 લાખથી ઓછો છે ને, એમણે કોઈ પણ ઘરેણા ઉપર હોલમાર્ક મારવાની જરૂરત નથી. અને સૌથી ઇમ્પોર્ટન્ટ એક્સેપ્શન એ છે કે 2 ગ્રામથી ઓછા વજનવાળું કોઈ પણ સોનાનું જ્યુલરી કે આર્ટિફેક્ટ છે ને એમાં હોલમાર્કની જરૂરત નહીં પડે. અને હવે આપણે આવીએ સૌથી મુખ્ય સવાલ ઉપર કે આ હોલમાર્કના આપણે કેટલા પૈસા ચૂકવવાના, કારણ કે સોનામાં લેબર બી વજન પર હોય છે કે 8 ગ્રામ પર આટલી લેબર, અને સોનું પણ આપણે વજન પર લેતા હોઈએ છીએ.
તો જે હોલમાર્ક છે ને એમાં વજન પ્રમાણે નહીં, પર આર્ટિકલ BIS 35 રૂપિયા ચાર્જ કરે છે, એટલે તમારી જોડે પર આર્ટિકલનો જ ભાવ નક્કી થવો જોઈએ, ક્યારે વજન પર તમે હોલમાર્કિંગના પૈસા ના ચૂકવતા. આશા રાખું છું આજના એપિસોડમાં ગોલ્ડ હોલમાર્કિંગ રૂલ્સના જે કોઈ પણ ડાઉટ તમારી અંદર હોય ને બધા મેં ક્લિયર કરી દીધા છે. હજુ પણ કોઈ પણ ડાઉટ છે તો કમેન્ટમાં મને પૂછજો, હું તમને એનો જવાબ જરૂરથી જણાવીશ. આપણે ફરી મળીશું VTVGujarati.com પર.